लठ्ठाकांड में तपास समिति सौंपियो रिपोर्ट। मिथेनॉल वधु होवानुं तारण तो वीटीवीना अहेवाल बाद सूरत में बूटलेगरो पर सवाल। सूरत लठ्ठाखांड व्यापक पड़घा। सूरत रेन्ज आईजी ने ग्राम्य एसपी की बदली तो सरकारी महसूल विभाग बेदरकार कर्मियों ने पण कर्या फरज मुक्त। दलित समाज अमिताभ बच्चन ने लिखा पत्र। अमिताभ ना पोता मृत पशुओं साथ दर्शाया बदबू गुजरात के सूत्रों ने करो उल्लेख। राजकोट में शव वाहिनी रूपया न होवाथी 11 कलाक सुधी रजड़ियों मृतदेह। मेयरे कहू एसी केबिन में बेसीने अमने ख्याल न आवे। बनासकांठा में भीदी रोग ना मामले वधु एक बालक नु मौत। हजू कारण नहीं जाणी शक्यु आरोग्य तंत्र। भादरवी पूनम ना मेला में उमटू मानव मेहरामण। लाखों भाविकों के दर्शन। नमस्कार, हूँ निशित राजगुरु। सूरतना लठ्ठाकांड की घटना संदर्भे राज्य सरकारे बनावेली कमिटीए पोतानो रिपोर्ट गृह विभाग ने सौंप्यो छे। एडिशनल डीजी वीएम पारगी, नशाबंदी विभाग डायरेक्टर बीके कुमार तथा फॉरेन्सिक साइंस लेबोरेटरी नायब डायरेक्टर एमएस दहियाए आ रिपोर्ट तैयार कर्यो छे। आ रिपोर्ट में लठ्ठाकांड केम सर्जायो, देशी दारू में क्या प्रकार केमिकल मिली आया, भविष्य में आवी घटना न बने ते माटे सरकारे केवा पगला लेवा जोईए तेवी भलामण करवामां आवी छे। आ रिपोर्ट में दारू मिथेनॉल नी मात्रा वधारे होवानुं प्रकाश में आव्युं छे। तो आपने जणावीए त्रण सभ्योनी जे कमिटी आ पहेला रचवामां आवी हती, आ कमिटीए एक रिपोर्ट बनाव्यो छे अने सरकार ने सुपरत कर्यो छे, सरकार ने सौंप्यो छे। आ रिपोर्ट में खास ए वात नोंधवामां आवी छे के दारू जे छे एमां मिथेनॉलनुं प्रमाण वधु होवाथी आ व्यापक असर थई छे अने एना कारणे ज जो 18 થી વધુ વ્યક્તિના જે મોત નિપજ્યા છે તે આના કારણે જ નિપજ્યા છે। સાથે જ રિપોર્ટમાં હવે જો આવી ઘટના ન બને તે માટે સરકારે કેવા પ્રકારના પગલા ભરવા જોઈએ તે અંગે પણ ઉલ્લેખ કર્યો છે। લઠ્ઠાકાંડ જો હુઆ ઉસકે અનુસંધાન મે રાજ્ય સરકાર ને હમે યે તીન સભ્યો કી કમિટી બનાઈ થી ઓર તીન દિન મે હમે યે રિપોર્ટ સબમિટ કરને કે લિયે કહા થા। तीन दिन आज पूरे हो रहे हैं, हमारा रिपोर्ट तैयार है। मीनवाइल हम लोगों ने सूरत की विजिट की, सूरत में हॉस्पिटल में जहां पर इनकी ट्रीटमेंट हुई, जहां पर उनका डेथ हुआ, वो मेडिकल टीम से हमारी चर्चा हुई, स्थानिक लोगों से मिले, स्थानिक अधिकारियों से हमारी चर्चा हुई। तो आ तरफ वीटीवी ना अहेवाल बाद सूरत पुलिस ऊंघमांथी जागी छे। देशी दारू नी धमधमती भट्टीओ पर पुलिसे व्यापक दरोड़ा पाड्या छे। कोसंबा पुलिसे अलग अलग 5 जगह पर दारू की भट्टी नाश कर्यो छे। पुलिसे 4 बूटलेगरों की अटकायत करी छे। वीटीवीए धमधमती दारू की भट्टी नो रिपोर्ट प्रसारित कर्या बाद पुलिस हरकत में आवी हती अने दरोड़ा की कार्यवाही हाथ धरी छे। उल्लेखनीय छे के सूरत ना पलसाणा ना वरेली में लठ्ठाकांड सर्जाता चकचार मची गई छे। संवाददाता किरण सिंह गोहिल अमारी साथे फोन लाइन पर जोड़ाया छे। किरण, जे लठ्ठाकांड सर्जायो त्यार बाद वीटीवीए जे रिपोर्ट प्रसारित कर्यो तेनी असर जोवा मळी रही छे, कई हदे आप जे वीटीवीना अहेवाल छे वीटीवीना अहेवालनी असर जोवा मळी रही छे? जी चोक्कस, आपने हूँ जणावी दऊं के जे पलसाणाना जे वरेली विस्तारमां जे लठ्ठाकांड सर्जायो हतो अने जे 19 लोकोना मोत बाद पण जिल्लानी वात करूं तो सूरत जिल्लाना कोसंबा पोलीस स्टेशननी हदमां આજે પણ જે દેશી દારૂની જે હાજરી હતી તે ધમધમતી હતી। લોકો ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી રહ્યા હતા અને લોકો પી રહ્યા હતા। જો કે વીટીવીના એક અહેવાલ બાદ કોસંબા પોલીસે 5 જગ્યા પર અલગ અલગ 5 જગ્યા પર રેડ કરી છે અને 4 જેટલા લોકોની અટકાયત કરી છે। હાલમાં પણ કોસંબા પોલીસ પાલોદ વિસ્તારમાં રેડ કરી રહી છે અને જ્યાં દેશી દારૂના અડ્ડાઓ છે ધમધમી રહ્યા છે ત્યાં ગાડી બુટલેગરોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે। જી બિલકુલ કિરણ, ખાસ વાત એ પણ, સવાલ એ પણ ઉભો થઈ રહ્યો છે કે જો પોલીસ દ્વારા હાલ રેડ પાડવામાં આવી રહી છે, આવી જ રીતે ભવિષ્યમાં જો વીટીવીના માધ્યમથી અથવા તો કોઈ પણ લોકોના માધ્યમથી જો આવા સમાચાર મળે છે તો ત્વરિત પગલા લેવા પણ જરૂરી છે। જો પગલા લેવામાં નહીં આવે કિરણ તો આગળના સમયમાં એટલે કે ભવિષ્યમાં પણ આવી ઘટના સર્જાઈ શકે છે। જી ચોક્કસ, જે આ વિસ્તારની અંદર જે સખી મંડળની જે મહિલાઓ છે તેઓએ કોસંબા પોલીસને વારંવાર જાણ કરી હતી કે તેઓના વિસ્તારની અંદર દેશી દારૂની હાજરી ચાલે છે। કોસંબા પોલીસને રજૂઆત પછી પણ કોઈ પગલાના ભરતા અંતે સખી મંડળની જે મહિલાઓ છે તેઓ પોતે રેડ કરી હતી અને જે દેશી દારૂના જથ્થાઓ છે તે બંધ કરાવ્યા હતા અને હાલમાં જે મહિલાઓ છે તેઓએ પોતાના વિસ્તારમાં
साइन बोर्ड લખીને મૂક્યું છે તેમાં લખ્યું છે કે જે દારૂ વેચનાર અને પીનાર છે તેઓ જો પકડાશે તો 1000 રૂપિયાનો દંડ કરવામાં આવશે જે કામ જે પોલીસનું કામ હતું તે જે હાલ તો સખી મંડળની મહિલા કરી રહી છે જી બિલકુલ કિરણ અપડેટ મેળવતા રહીશું ધન્યવાદ જાણકારી માટે તો સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વરેલી હરિપુરા અને કડોદરામાં લઠ્ઠાકાંડની બનેલી ઘટના બાદ સમગ્ર જિલ્લામાં ફફડાટ ફેલાયો છે ત્યારે દેશી દારૂના અડ્ડા બંધ કરવામાં આવે પોલીસ નિષ્ક્રિય છે ત્યારે મહિલાઓ રણચંડી બની છે નવા પોલાદ ગામની સખી મંડળની મહિલાઓએ દારૂડિયાઓને ભગાડવાનું શરૂ કર્યું છે અને મહિલાઓએ ગામના પ્રવેશ દ્વાર પર બોર્ડ મૂકી દારૂ પીવા આવનારને 1000નો દંડ કરવામાં આવશે તેમ લખ્યું છે પોલીસની નિષ્ક્રિયતા સામે મહિલાઓએ અવાજ ઉઠાવી દારૂબંધીનો અમલ કરાવી રહી છે વિસ્તારમાં લઠ્ઠાકાંડ થયા બાદ 19 લોકોના મોત થયા છે ત્યારે સમગ્ર જિલ્લામાં જે દેશી દારૂની હાથરી છે તે આજે પણ ધમધમે છે ત્યારે ખાસ કરીને જે માંગરોળ તાલુકાનું જે નવું પાલોદ ગામ છે એ ગામના લોકો પાસેથી શીખ લેવાની જરૂર છે આ વિસ્તારમાં છેલ્લા 20 વર્ષથી દારૂઓ મળતો હતો પરંતુ સ્થાનિક મહિલાઓ છે તેઓ આગળ આવી અને દારૂના અડ્ડાઓ બંધ કરાવી દીધા છે સ્થાનિક પોલીસ હોય પાલોદ પોલીસ હોય કોસંબા પોલીસને રજૂઆત કરવા છતાં પોલીસે આંખ આડા કાન કર્યા છે જેના પરિણામે સ્થાનિક મહિલાઓમાં રોષ ફાટી નીકળ્યો હતો મહિલાઓએ આંદોલન કરવાની નોબત આવી હતી અને હાલમાં આજે 4 મહિનાથી આ વિસ્તારમાં દારૂ નથી મળતો સુરતમાં થયેલા લઠ્ઠાકાંડ મામલે સુરત રેન્જ આઈજી અને સુરત ગ્રામ્ય એસપીની બદલી કરાઈ છે સોમવારે શંકરસિંહ વાઘેલાએ લઠ્ઠાકાંડ સંદર્ભે આઈજી કક્ષાના અધિકારીઓને 35 લાખનો હપ્તો મળતો હોવાનો આક્ષેપ કર્યો હતો જેના પગલે આ બદલી કરવામાં આવી છે જેમાં સુરતના રેન્જ આઈજી નરસિંહ કોમાર અને ગ્રામ્ય એસપી મયુર ચાવડાને સાઇડ પોસ્ટિંગ કરવામાં આવ્યું છે જ્યારે અપ્રમાણસર મિલકતમાં 11 અધિકારીઓ સામે કાર્યવાહી કરનાર એસીબીના શમશેરસિંહને સુરત રેન્જ આઈજી તરીકે મુકાયા છે જ્યારે અમદાવાદના ગ્રામ્ય એસપી નિર્લિપ્ત રાયને સુરત ગ્રામ્યની જવાબદારી સોંપાય છે જ્યારે સિનિયર આઈપીએસ કેશવકુમારને એસીબીના સ્પેશિયલ ડાયરેક્ટર તરીકે નિયુક્ત કરાયા છે તો નરસિંહા કુમારને મેરીન ટાસ્ક ફોર્સના આઈજી તરીકે જ્યારે મયુર ચાવડાને આઈબીમાં એસપી તરીકે નિમણૂક કરાઈ છે ની ચૂંટણીને લઈને બેઠકોનો દોર શરૂ થયો છે ત્યારે આજે વડોદરાના કરજણ ખાતે એક બેઠક યોજાઈ હતી જેમાં ધારાસભ્યો સાંસદો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા આ બેઠક બાદ ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ સુરતમાં થયેલા લઠ્ઠાકાંડ વિશે વાત કરી હતી તેમણે જણાવ્યું હતું કે આ કાંડમાં સંડવાયેલા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરાશે સાથે જ તેમણે કોંગ્રેસ સરકાર પર કટાક્ષ કર્યો હતો કોઈ પણ અધિકારીની સંડોવણી હોય કોઈ પણ બુટલેગરો હોય હું તો એમ કહું કે એના વખતે બુટલેગરો જે હતા અને જેલમાં બેઠા બેઠા 5 જગ્યાએ કોર્પોરેશનમાં ચૂંટાતા એ બુટલેગરોને ભો ભેગા કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીને સરકારે કર્યું છે કોઈના ગામોના નામોથી એ રાજુ રિસાલદારના નામથી વડોદરા ઓળખાય ઇમલા શેખના નામથી કચ્છ ઓળખાય સુરત મોહમ્મદ સુરતીથી ઓળખાય આ કોંગ્રેસના શાસનનું પાપ છે પ્રજા ઓળખે છે અને કોઈ પણ એવો લુખો હોય ભારતીય જનતા પાર્ટીની સરકારને ભાજપને ચલાવી નહીં લે અને એનું સ્થાન જેલમાં બતાવીશું મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ મહેસૂલ પંચાયત અને પોલીસ વિભાગ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે આ નિર્ણયને લઈ તેમણે દંડાત્મક પગલાં ભર્યા છે જે સંદર્ભે મહેસૂલ પંચાયતના 20 કર્મચારીને ફરજ પરથી મોકૂફ કરવામાં આવ્યા છે તો 14 પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરાયા છે જ્યારે 3434 જેટલા પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે મહત્વનું છે કે રાજ્યમાં પારદર્શક અને પ્રાથમિક વહીવટને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે આ પગલાં ભર્યા છે આ તરફ ગુજરાતના પ્રવાસન સ્થળો વિશે જાહેરાત કરતા બિગ બી અમિતાભ બચ્ચને ગુજરાતનું આકર્ષણ ઉભું કરીને પ્રવાસીઓને ગુજરાતમાં આકર્ષ્યા છે ખુશ્બુ ગુજરાત કી કેમ્પેનમાં કુછ દિન તો ગુજારીએ ગુજરાત મેં એમ કહીને ગુજરાતની ખુશ્બુને દેશ વિદેશમાં ફેલાવવાનું કામ અમિતાભે કર્યું છે ઉના દલિત કાંડની ઘટના બાદ દલિતોએ મૃત પશુઓને ઉઠાવવાનું બંધ કરી દીધું છે એવામાં દલિત આગેવાન જિજ્ઞેશ મેવાણીએ દલિત સમાજને આહવાન કર્યું છે એક પોસ્ટકાર્ડ અમિતાભ બચ્ચનને દરેક દલિત સભ્ય લખે જેમાં બદબુ ગુજરાત કી જોવા માટે પ્રવાસીઓ ગુજરાત આવે મૃત પશુઓના ફોટા સાથે પોસ્ટર રિલીઝ કર્યું છે જેને લીધે સનસનાટી ફેલાઈ જવા પામી છે પહેલા ઓરિસ્સાના કાલાહાંડી યુપીના કાનપુર અને પછી વડોદરા અને ત્યારબાદ હવે રાજકોટમાં માનવતાને શર્મસાર કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો આ એવી ઘટના છે જેને જોઈ તમે પણ હચમચી ઉઠશો
માનવતા વધુ એક વખત શર્મસાર, રજડ્યો મૃતદેહ, સમાજને શર્મમાં મૂકી દે તેવા કિસ્સાઓ એક પછી એક દેશભરમાં સામે આવી રહ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો એ લાચાર પરિવાર. ગરીબ માતા પિતા પાસે પૈસા ન હોવાથી કલાકો સુધી એસટી બસ સ્ટેન્ડમાં તેમના પુત્રના મૃતદેહને લઈ બેસી રહ્યા અને ગરીબીને દુહાઈ દેતા રહ્યા. પરંતુ 11 કલાક સુધી મૃતદેહ રઝળતો રહ્યો અને માતા પિતા બન્યા માત્ર લાચાર. તો હવે સવાલ થાય છે કે મજૂર પરિવાર સામે તંત્રનું ધ્યાન કેમ ન પડ્યું? કેમ કોઈ વ્યક્તિએ તંત્રને જાણ ન કરી? શું માનવતા મરી પરવારી છે? અંતે એસટીમાં કામ કરતા કર્મચારીઓ અને એસટી પર આવતા જતા પ્રવાસીઓએ તેમને મદદ કરી. ત્યારબાદ ગરીબ પરિવારે મૃતદેહને ઘરે લઈ જવાની તૈયારીઓ કરી. શું આજ છે આપણી ધાર્મિકતા? એક તરફ આપણો દેશ ધાર્મિક દેશ છે અને આપણા ધર્મમાં મનુષ્યના મૃત્યુ બાદ અંતિમ વિધિ કરી તેની આત્માને શાંતિ આપવી તેને મોટું પુણ્ય ગણવામાં આવે છે. આવા દેશમાં એક મૃતદેહની આવી સ્થિતિ આપણી ધાર્મિકતાને લજવી રહી છે. બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ. તો માનવતાને શર્મસાર કરતી આ ઘટના અંગે રાજકોટના મેયરે પણ બેજવાબદારી ભર્યું નિવેદન આપ્યું છે. મેયર જયમીન ઉપાધ્યાય સાથે જ્યારે આ અંગે વાત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું કે તેમને આ ઘટના અંગે કશો ખ્યાલ નથી. રાજકોટમાં તંત્ર બહુ મોટું છે અને જ્યાં સુધી એસી ઓફિસમાં તેમને આ ઘટના અંગે જાણ ન કરવામાં આવે ત્યાં સુધી તેઓ કઈ રીતે મદદ પહોંચાડી શકે તે એક સવાલ છે. દુનિયામાં ઘણા એવા કમનસીબ હોય છે જે જિંદગીના અંત સુધી પરિસ્થિતિઓ અને મુશ્કેલીઓ સામે લડતા હોય છે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે અરવલ્લી જિલ્લાના મોડાસાના મોદર સુંભા ગામમાં, જ્યાં મોત બાદ પણ નથી મળી રહી મુશ્કેલીથી મુક્તિ. એક એવું ગામ જ્યાં મોત બાદ પણ નથી મળતી મુશ્કેલીથી મુક્તિ. નદી વચ્ચેથી પસાર થતી નનામીએ આ ગામની કોઈ લૌકિક ક્રિયા નથી, પરંતુ કમનસીબે કરાતું કાર્ય છે. કારણ કે આ ગામથી અન્ય ગામમાં જવા માટે નદી પર પુલ નથી અને આ રીતે નદી પાર કરવા સિવાય કોઈ છૂટકો નથી. હદ તો ત્યારે થાય છે કે જ્યારે આ ગામમાં કોઈ મૃત્યુ પામે છે અને નનામીને નદી વચ્ચેથી આ રીતે લઈ જવી પડે છે. આ ગામ છે અરવલ્લી જિલ્લાનું મોડાસા તાલુકાનું મોદર સુંબા ગામ. વર્ષોથી ગ્રામજનો આ યાતના સહન કરી રહ્યા છે. ને અમારા સમાજની દ્રષ્ટિએ એકબીજાના જરૂરિયાત કામો કોઈ બી આવવું પડે છે ત્યારે આ બાજુ સ્મશાન અંતિમ સમયમાં રસ્તો અમારે નથી અને સરકારમાં જાણ કર્યા છતાંય આદરગી રજૂઆત સાંભળી નથી. શું તકલીફ છે એ કોઈ સમજણ પડતી. મોદર સુંબા ગામ એ નદીની બે બાજુ વહેંચાયેલું છે. છેલ્લા વર્ષોથી અમે ડેમનું નિર્માણ થયું તાંડો અમારા અહીં પાણી ભરાયું છે. આવડવામાં કોઈ સાધન જ નથી અમારે આવવાનું. કોઈ મરણ થાય તો એ અમારા અહીં લઈને આવવું પડે છે પાણીમાં ઉતરીને. સરકારમાં રજૂઆત વારંવાર કરવા છતાં પણ કોઈ અમારું ભરતું નથી. લોકોની અનેક રજૂઆતો છતાં આ ગામને પાયાની સુવિધા નથી મળી. તો આ નદી પર અનેક વખત પુલ બનાવવાની રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરાઈ નથી. સારા અને માઠા પ્રસંગો હોય ત્યારે નદી પાર કરવા સિવાય કોઈ છૂટકો નથી. આ મોતનો મલાજો પણ જાણે અજાણે જડવાતો નથી. તો વર્ષોથી આ ગામના લોકોને આદોજક ભરી સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે તો ગામ લોકોને પોતાના દૈનિક કાર્ય માટે આ પરિસ્થિતિ સામે લડવું પડે છે. મારા આ મુદસુંબા ગામની જોવામાં છે દૂધ મંડળી હોય કે સ્મશાન ક્રિયા હોય તે બંને એ ગામની આ બાજુ છે. તે ગામના લોકોને
જવા માટે પરમ બહુ મુશ્કેલી છે. નદીમાં પાણી હોય, જયારે ચોમાસામાં પૂરની સમસ્યા હોય, ત્યારે તો વિકટ પરિસ્થિતિ છે. ગામના શાળા બાળકોને નિશાળી કહી દીધું કે મૃત્યુ પામેલા માણસને સ્મશાન ક્રિયા માટે કહી લીધું. હાલમાં જ અમારા ગામના એક કાકા મૃત્યુ પામે, તેમને સ્મશાન માટે ગયા તો જીવતા તો જીવ, પણ મરે માળક ના પડે તેમને પાણીમાં થઈને લઈ જાય પડે એવી વિકટ સમસ્યા છે. તંત્રને અવારનવાર રજૂઆત કરી છે, છતાંય અમારી વાત કોઈ સાંભળતું નથી. એક તરફ ગતિશીલ ગુજરાતની વાતો થઈ રહી છે, તો બીજી તરફ મંદ ગતિએ પણ મોદર સુંબા જેવા ગામોમાં વિકાસ નહીં થતા હોવાના જીવતા ઉદાહરણો છે. ત્યારે જોવું રહ્યું કે વર્ષોથી ભોગવી રહેલી આ યાતનાનો ક્યારે અંત આવશે. તસલીમ સુથાર, વીટીવી ન્યૂઝ, અરવલ્લી. બનાસકાંઠા જિલ્લામાં ભેદી રોગના લીધે વધુ એક બાળકનું મોત થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. મહત્વપૂર્ણ છે કે અગાઉ આ ભેદી રોગથી 6 બાળકોના મોત થયા હતા. ઉલ્લેખનીય છે કે આ ભેદી રોગથી બાળકોનો મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. ત્યારે આ રોગ આખરે છે શું, કેમ આ રોગ બાળકોને લાગુ પડી રહ્યો છે, આ રોગનું નિદાન શું છે, આ તમામ સવાલોના જવાબ હજુ સુધી આરોગ્ય તંત્રને મળ્યા નથી. ત્યારે બાળકોના એક બાદ એક થયેલા મોત અંગે તંત્ર ક્યારે જાગશે અને આ રોગનું નિદાન બાળકોના મુખમાંથી બચાવશે. મીરગઢ વિસ્તારમાં કાંગુ અને કુણિયા બે ગામમાં બાળકોના મૃત્યુ થયેલા જેની જાણ તંત્રને થતાં તંત્ર દ્વારા તાત્કાલિક મેડિકલ ઓફિસર સાથે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કરને નિમણૂક કરી ઘરે ઘરે ફરી તમામને તપાસી જરૂર મુજબ સ્થળ ઉપર સારવાર અને જે બાળકોની સ્થળ ઉપર સારવાર થઈ શકે એવી પરિસ્થિતિ ના હોય તેમને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા તો આગળ સારવારની જરૂર હોય એ પ્રમાણે એમને સારવાર માટે વ્યવસ્થા ગોઠવેલી છે. હવે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં રોગચાળો દિવસે ને દિવસે વખરતો જઈ રહ્યો છે, જેને લઈને અમદાવાદ એએમસી દ્વારા ઉસ્માનપુરા ઓફિસ ખાતે તાકીદની બેઠક બોલાવવામાં આવી, જેમાં આરોગ્ય મંત્રી શંકર ચૌધરી અને આરોગ્ય કમિશન હાજર રહ્યા હતા. આ સાથે જ એએમસીની આરોગ્ય ટીમ પણ હાજર રહી હતી, કારણ કે અમદાવાદ શહેરમાં મચ્છર અને પાણીજન્ય રોગચાળો દિવસે ને દિવસે સતત વધી રહ્યો છે, જેને લઈને આ બેઠક બોલાવવામાં આવી હતી. દર વખતે જે સરકારી હોસ્પિટલ હોય, કોર્પોરેશનની હોસ્પિટલ હોય, તેના પૂરતું જ ફિગર મલેરિયાના અને બાકીના મળતા હતા. આ વખતે 130 કરતાં વધારે પ્રાઇવેટ હોસ્પિટલો જે મોટી છે તેના ફિગર પણ આની સાથે જોઈન કર્યા છે. એટલે ઓલ ઓવર ટ્રેન્ડ કઈ બાજુ જઈ રહ્યો છે મલેરિયાનો કે બાકી બધો, તો એ ડિટેલમાં આપણી પાસે મળી પણ શકશે. અમદાવાદના ભૂલાભાઈ પાર્ક પાસે સર્જાયેલા અકસ્માતમાં મહિલાનું મોત નિપજ્યું હતું. રતનપોળમાં રહેતા ભદ્રેશભાઈ અને તેમના પત્ની લતાબેન એક્ટિવા પર સંબંધીને ત્યાં જઈ રહ્યા હતા, ત્યારે એક્ટિવા ઉછળતા લતાબેન નીચે ફટકાયા હતા અને પાછળથી આવતી ટ્રકનું ટાયર તેમના પર ફરી વળતા તેમનું મોત નિપજ્યું હતું. પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી લીધી છે. આ તરફ અમદાવાદના આનંદનગર વિસ્તારમાં આવેલી તપન હોસ્પિટલના વોર્ડ બોય સામે છેડતીની ફરિયાદ નોંધાઈ છે. ડેન્ગ્યુની સારવાર લઈ રહેલી સગીરા સાથે વોર્ડ બોયે શારીરિક અડપલા કરતા પોલીસે આરોપીની અટકાયત કરી છે. અપોલો હોસ્પિટલનો વિવાદ હજુ શમ્યો નથી, ત્યારે વધુ એક હોસ્પિટલ વિવાદમાં સપડાય છે. હોસ્પિટલમાં બની રહેલી શારીરિક છેડછાડની ઘટનાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં દિવસે ને દિવસે લૂંટ, મર્ડર અને ફાયરિંગની ઘટનાઓ વધતી જાય છે, ત્યારે સોમવારે ફરી એક વખત રાજકોટમાં ફાયરિંગ થયું, જેમાં એક 60 વર્ષના સુરેશભાઈ નાથવાણીનું મોત નિપજ્યું. જોકે સમગ્ર મામલે રાજકોટ પોલીસે આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. છેલ્લા 19 દિવસમાં આ 9મી ઘટના છે. પોલીસ તપાસમાં સતીશ આહિર અને પિન્ટુ દરબારનું નામ સામે આવ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર મૃતક દ્વારા એક મકાનની ખરીદી કરવામાં આવી હતી, જેને લોનના રૂપિયા ભરવા માટે આ બે શખ્સો પાસેથી તેના નાણાં વ્યાજે લીધા હતા. ત્યારે સોમવારે સાંજે આરોપી દ્વારા મૃતકને ફોન કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે તમારું મકાન ખરીદવા માટે એક પાર્ટી તૈયાર છે, જેથી મૃતક આરોપીને મળવા ગયા હતા, જ્યાં આરોપીએ ફાયરિંગ કરીને સુરેશભાઈને મોતને ઘાટ ઉતાર્યા હતા. હાલ તો આરોપીને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
बेचराजी मंदिर में लाखों भ्रष्टाचार थयो होवानुं सामे आव्युं छे। मंदिर विकास माटे राज्य सरकारे आपेला 18 करोड़ पैकी 75 થી 80 લાખ रूपया गोटाळो थयो होवानुं मंदिर कमिटीए चौंकावनारी कबूलात करता हड़कंप मची गयो छे। આ છે બેચરાજી મંદિર કે જ્યાં લાખો રૂપિયાનો ગોટાળો થયો છે અને શ્રદ્ધાળુઓ આપેલી ભેટનો દુરુપયોગ થયો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે। ત્યારે ટ્રસ્ટે કઈ કઈ જગ્યા ઉપર ગોટાળો થયો છે તે તમામ જગ્યાઓ શોધી કાઢી જાહેર કરી છે, જે મુજબ મંદિરના ફ્લોરિંગમાં હલકી ગુણવત્તાવાળો માર્બલ વપરાયો છે, જેને કારણે માત્ર એક જ વર્ષમાં ફ્લોરિંગ તૂટી ગયું છે। મંદિરના બાંધકામમાં ગેરરીતિ થઈ છે, તેને કારણે મંદિરનું કામ સંપૂર્ણ થાય તે પહેલા જ શિખર તૂટવાનું શરૂ થઈ ગયું છે। મંદિરમાં વપરાયેલો માર્બલ હલકી ગુણવત્તાવાળો છે। મંદિર ટ્રસ્ટના વિશ્રામ ગૃહમાં ઉદ્ઘાટન પહેલા રૂપિયા 50 લાખનું રિનોવેશન કરવું પડ્યું છે। મંદિરનું કામ ફિનિશિંગ વગરનું છે। મંદિરની ઊંચાઈ 56 ફૂટની જગ્યાએ 49 ફૂટની રખાઈ છે। મંદિરની ફરતે ગાંધર્વ અને યક્ષોની પ્રતિમાઓ મુકાઈ નથી। મંદિરના ઘુમ્મટનો ભાગ સાંધાવાળો છે। નવદુર્ગા અને વિવિધ દેવદેવીઓના મંદિરમાં હલકી ગુણવત્તાવાળી સામગ્રી વપરાય છે। આ તો ગરીબોના જ પૈસા હતા અને જે લોકો 5 રૂપિયા 10 રૂપિયા 50 રૂપિયા નોખેલા એ ટ્રસ્ટી મંડળમાંથી પૈસા જે ભેગા થયા હતા એના જ પૈસાનો ઉપયોગ કરીને નવું મંદિર બનાવેલું છે। ગુજરાતના મંદિરોના ઇતિહાસમાં કદાચ આવી ઘટના પહેલી વખત બની છે કે મંદિરના વહીવટદારોએ જ ગેરરીતિ સ્વીકારી હોય। જે પેલા કાચું મંદિર હતું ત્યારે પાકું મંદિરમાં માર્બલથી બનાવવાનો જે કોન્ટ્રાક્ટ અપાયો એ કોન્ટ્રાક્ટરની અંદર તેના સોમપુરા તેનું મટીરિયલ અને તેના વહીવટદારોએ કોઈ કાળજી નથી રાખી અને જે રીતે વાસ્તુશાસ્ત્ર જે બનવું જોઈએ એ રીતે બધું બનાવ્યું નથી। આ કભાંડમાં હજુ સુધી કોઈની સામે પગલા લેવાયા નથી, જો કે હવે મંદિર ટ્રસ્ટે જ જવાબદારો સામે પગલા ભરવા ઠરાવ કર્યો છે, ત્યારે આગામી સમયમાં આ કૌભાંડમાં અનેક લોકોની સંડોવણી બહાર આવે તો નવાય નહીં। કમલેશ રાવલ, વીટીવી ન્યૂઝ, મહેસાણા। પાટણના રાધનપુરમાં ઠાકોર સમાજની પરંપરાગત મુજબ જળ ઝીણી વરિયાળના દિવસે દર વર્ષે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સભામાં ભાજપના અને કોંગ્રેસના હોદ્દેદારો એક મંચ પર જોવા મળ્યા હતા। અલ્પેશ ઠાકોરે સભાની શરૂઆત વ્યસન મુક્તિ પરથી કરી હતી, તો સભાની સ્ટેજ પર ઉપસ્થિત ભાજપ કોંગ્રેસના નેતા અને હોદ્દેદારોને અલ્પેશ ઠાકોરે પીઠ બળ પણ આપ્યું હતું અને સમાજના હિત માટે કાર્ય કરવા સૂચન કર્યું હતું। ભાવનગર જિલ્લા વિકાસ અધિકારીએ એકાએક જિલ્લાના 4 ગામોના સરપંચોને સસ્પેન્ડ કરી દેતા ગ્રામજનોમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે। 4 ગામો પૈકી બુધેલ, સણોસરા, પીપરડી અને ઉમરાળા ગામના સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવતા ગામના લોકોએ સ્વયંભૂ બંધ પાળીને રસ્તાઓ પર ચક્કાજામ કરતા વાહન વ્યવહાર થંભી ગયો હતો, તો આ ઘટનાની જાણ પોલીસ વિભાગને થતા ડીવાયએસપી સહિતનો કાફલો ઘટનાસ્થળે પહોંચી ચુસ્ત બંદોબસ્ત તૈનાત કર્યો હતો। ઉલ્લેખનીય છે કે વર્ષ 1985માં દબાણની કામગીરીમાં લાપરવાહી દાખવવા બદલ તેમને સસ્પેન્ડ કરવામાં આવતા 4 ગામના સરપંચો સહિત ગ્રામજનોમાં રોષની લાગણી બહાર આવી છે। જો કે મામલો વધુ વિકરતા ફરજ પર હાજર ડેપ્યુટી ડીડીઓએ સરપંચને સાચી હકીકત અંગે વાકેફ કરી સસ્પેન્ડ ઓર્ડર પર સ્ટે મેળવવાની રજૂઆત કરાતા મામલો થાળે પડ્યો હતો। આત્રપ શક્તિપીઠ યાત્રાધામ અંબાજીના દર્શન કરવા માય ભક્તોનું ચોથા દિવસે પણ ઘોડાપુર ઉમટ્યું છે। આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તોએ મા અંબાના દર્શન કરવા પગપાળા યાત્રા કરી રહ્યા છે, તો ઠેર ઠેર સ્વયંભૂ સેવા કેન્દ્ર ઉભા કરવામાં આવ્યા છે। દૂર દૂરથી આવતા માય ભક્તો માટે ના માત્ર ભોજનની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે, બલકે આરોગ્યને ધ્યાનમાં રાખી મેડિકલ સુવિધા પણ તૈનાત કરાઈ છે, તો ભક્તોને આરામ મળી રહે તે માટે કેટલાક સેવા કેમ્પો દ્વારા આરામની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે। શ્રદ્ધાળુઓને ગરમ ચા નાસ્તો મળી રહે તે માટે દાતાઓ દ્વારા સેવા કેમ્પો પણ ખોલવામાં આવ્યા છે। માં અંબાની શ્રદ્ધા ભક્તોમાં અટૂટ છે, એટલે જ આને શક્તિપીઠ તરીકે
ઓળખવામાં આવે છે અને તેથી અહીં ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો બોલમારી અંબે જય જય અંબેના નાદ ગુંજાય દોટ મુકતા ઉઘાડા પગે આવે છે। तो यात्राधाम अंबाजी में भादरवी पूनमनो मेळो जामी रह्यो छे। दूर दूर ना अंतरथी प्रस्थान करता माई भक्तो माना धाम नजीक पहुंची रह्या छे। अरवल्लीनी दुर्गम घाटीओ में मा अंबानो जय घोष गूंजी रह्यो छे। ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનું સવિશેષ મહત્વ છે, ત્યારે યાત્રાધામ અંબાજીના મેળામાં આજે ચોથા દિવસે પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે। અંબાજીને જોડતા માર્ગો ઉપર પદયાત્રીઓનો વધારો જોવા મળ્યો છે। એમને સારું રહેવા વહેવાની બધી વ્યવસ્થા મળે, અમારું બધી અમારી ટીમનું બધું એ જ મહત્વ। ચોથા દિવસે લાખો ભાવિક ભક્તોએ માં અંબાના દર્શન કર્યા છે, તો લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા યાત્રાએ જઈ રહ્યા છે। ઠેર ઠેર સેવા કેન્દ્રો ઉભા કરાયા છે। ઉલ્લેખનીય છે કે ભક્તોની સેવા કરવા માટે અનેક રસ્તા પર સેવા કેન્દ્રો કાર્યરત છે, તો આ તરફ ખાણી પીણીની પણ વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે। બોલમારી અંબે જય જય અંબે ના નારા સાથે ભાદરવી પૂનમે જે અંબાજીમાં મેળો ભરાય છે તેની વ્યવસ્થાના ભાગરૂપે કેટલાક શ્રદ્ધાળુઓ વિસામાની વ્યવસ્થા કરતા હોય છે। જે લાખો શ્રદ્ધાળુઓ છે જે અહીંથી ચાલતા જતા હોય છે તે અહીંયા વિસામો કરી રહ્યા છે। તો શક્તિપીઠ યાત્રાધામ અંબાજીના દર્શન કરવા માટે ભક્તોનું ચોથા દિવસે પણ ઘોડાપૂર ઉમટ્યું હતું। આપ જે દ્રશ્યો જોઈ શકો છો, આ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો મા અંબાના દર્શન કરવા પગપાળા યાત્રા કરી આવી રહ્યા છે। ઠેર ઠેર સ્વયંભૂ સેવા કેન્દ્રો પણ ઉભા કરાયા છે। દૂર દૂરથી આવતા માય ભક્તો માટે ન માત્ર ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ આરોગ્યને ધ્યાનમાં રાખી મેડિકલ સુવિધા પણ તૈનાત કરાઈ છે। ભાદરવી પૂનમ ને લઈ સ્વાભાવિક છે કે જે પગપાળા સંત જતો હોય છે તેમાં કેટલાક શ્રદ્ધાળુઓ ક્યાંક ને ક્યાંક છાલા પડ્યા હોય તો ક્યાંક ચાલતા ઘવાયા હોય છે, તે માટે અહીંયા એક મેડિકલ જે ટીમ છે તૈનાત કરવામાં આવી છે। જે સંઘ છે યુવા સંઘ તેના તરફથી આ મેડિકલ ટીમ તૈનાત કરવામાં આવતી હોય છે અને જે શ્રદ્ધાળુઓ આવતા હોય છે તેમને આવી રીતે અનોખી સહાય પૂરી પાડવામાં આવશે। સાથે સાથે અનેક જે સેવાઓ છે જેવી કે ચા અને નાસ્તો તે પણ પૂરી પાડવામાં આવતી હોય છે। એ યુવા વર્ગને પૂછીએ કે ખરેખર આ સેવા કરી તેઓ પોતે શું અનુભવે છે, તેમની સાથે વાતચીત કરી અને તેમની પાસેથી જાણીએ કે છેલ્લા કેટલા વર્ષોથી તેઓ આ જે મેડિકલ ટીમ છે તેને તૈનાત રાખે છે, સેવા કેમ્પ આયોજન કરે છે। આપના પાસેથી જાણવા માંગી, સૌ પ્રથમ આપનું નામ શું છે, કેટલા વર્ષથી અહીં આગળ આયોજન કરવામાં આવતું છે? ઓમદેવ સિરાણા મારું નામ છે। અમે છેલ્લા 5 વર્ષથી સેવા કેમ્પ ચાલુ કર્યો છે, ઝરણા રૂપે અમે ચાલુ કરેલો સેવા કેમ્પ। આજે માતાજી દયાથી નદી રૂપે નદીનું સ્વરૂપ ધારણ કરી લીધું છે, ધીમે ધીમે અમે ચાલુ કર્યું, તો આજે માતાજીની દયાથી અમારા કેમ્પની અંદર મેડિકલ સેવા, ચા નાસ્તો આરામ કરવાની વ્યવસ્થા અમે પૂરી પાડીએ છીએ અને લાખોની સંખ્યામાં અમે પદયાત્રીઓની સેવા કરીએ છીએ માતાજીની દયાથી। બિલકુલ, તો આ અત્યારે જે યુવા વર્ગ છે રાજપૂતના યુવા વર્ગ જે નરોડાથી સેવા કેમ્પ દર વર્ષે આયોજન કરે છે, છેલ્લા 5 વર્ષથી આવી રીતે અનેક રીતે કોઈ ને કોઈ રીતે સેવા પૂરું પાડતું આવ્યું છે, ત્યારે હવે જોવાનું એ છે કે ખરેખર આ પગપાળા જતા વ્યક્તિઓ શ્રદ્ધા પામે છે કે કેમ। કેમેરામેન સંજય પાટડીયા સાથે મૌલિક દમેચા, વી ટીવી ન્યૂઝ।